સમાચારમાં આગળ વધીએ. પાટણથી વિગતો મળી રહી છે. દત્તક બાળકના નામે છેતરપિંડીના કેસને લઈને વિગતો મળી રહી છે. એસઓજીએ મહિલા અને બે પુરુષની અટકાયત કરી લીધી છે. દત્તક બાળકના નામે છેતરપિંડીનો છેડો હવે કચ્છ સુધી પહોંચ્યો છે. આડેસર સુધી પહોંચ્યા છે દત્તક બાળકના નામે છેતરપિંડીના તાર. સોદો કરનાર બોગસ તબીબને એસઓજીએ બીજી ફરિયાદમાં તેની ધરપકડ કરી છે. બોગસ તબીબે બાળક નો સોદો કર્યો હતો. 1.20 લાખમાં નવજાતને વેચી દેવાયું હતું. અમારા સંવાદદાતા સુનિલ પટેલ આ બાબતે વધુ વિગતો આપી રહ્યા છે. સુનિલ, માહિતી. વિધિ, ચોક્કસ કહી શકાય તો જે રીતે બોગસ તબીબ અને બોગસ હોસ્પિટલનો જે કેસ હતો ત્યારબાદ કહી શકાય તો જે બોગસ તબીબની ધરપકડ કરવામાં આવી હતી, એલોપેથીની દવાઓ સહિતનો મોટો જથ્થો પણ હોસ્પિટલમાંથી ઝડપાયો હતો. આ સામગ્રીની હકીકત અને જો તપાસની વાત કરીએ તો હવે જે આ છેડો છે ક્યાંક ના ક્યાંક જે બોગસ તબીબ સામે બીજી એક ફરિયાદ નોંધાઈ છે પાટણ બી ડિવિઝન પોલીસ મથકે, કે જે ફરિયાદી નોંધાવી છે, ફરિયાદ એ મુજબ કહી શકાય તો 1.20 લાખ એટલે કે 1,20,000માં એક બાળક ફરિયાદીએ દત્તક લીધું હતું. ક્યાંક ના ક્યાંક બાળકની હાલત નાજુક હોવાના કારણે ફરિયાદીએ બાળકને પરત સોંપ્યું હતું બોગસ તબીબ સુરેશ ઠાકોરને, અને ત્યારબાદ કહી શકાય તો આ છેતરપિંડીનો કેસ પાટણ બી ડિવિઝન પોલીસ મથકે નોંધાયો હતો. પરંતુ કહી શકાય તો જે રીતે આ સમગ્ર ઘટનામાં બીજી ફરિયાદ બોગસ તબીબ સામે નોંધાતા એસઓજીએ વોરંટ આધારે ધરપકડ કરી છે. સબજેલમાંથી સુરેશ ઠાકોરને પરત લાવી અને તેના અટકાયત કરી તેના ધરપકડ કરી રિમાન્ડની તજવીજ હાથ ધરતા હાલમાં જે તપાસ ખુલી છે તે તપાસ દરમિયાન કહી શકાય તો જે બાળક દત્તકના નામે છે કહી શકાય તો ક્યાંક ના ક્યાંક બાળ તસ્કરી પણ કહી શકાય, અને બાળ દત્તકના નામે જે બાળક ક્યાંથી આવ્યું હતું, કોનું હતું, કોણ લઈને આવ્યું હતું, આ સમગ્ર જે અનેક પ્રશ્નો છે તેની તપાસ મામલે હાલમાં જે આ બાળક ચોરી કે બાળક દત્તકની જે છેડો છે તે કચ્છ જિલ્લા સુધી પહોંચ્યો છે. કચ્છના આડેસરથી હાલમાં એસઓજીએ એક મહિલા અને બે પુરુષની લઈ અને અટકાયત કરી હાલમાં કહી શકાય તો એસપી સમક્ષ હાજર કર્યા છે. એસપી તેમજ એસઓજીની જે સ્પેશિયલ બ્રાન્ચ છે તેની પૂછપરછ સતત કરી રહ્યા છે. ખૂબ જ મોટા ખુલાસા થઈ શકે છે, કેમ કે બાળક ક્યાંથી લાવવામાં આવ્યું હતું, હાલમાં આ બાળક ક્યાં છે, બાળક કોનું હતું, ક્યાં તેની ડિલિવરી થઈ હતી, આ બધા અલગ અલગ જે પ્રશ્નો છે તે મામલે સ્પેશિયલ ઓપરેશન બ્રાન્ચ જે છે પોલીસની ટીમ તે સતત પૂછપરછ કરી રહી છે અટકાયત કરાયેલા આરોપીઓની અને ઇસમોની. વિધિ, આભાર સુનિલ તમામ માહિતી બદલ. તો અત્યારે પૂછપરછ કરવામાં આવી રહી છે કારણ કે સવાલો આખી ઘટનામાં અનેક સર્જાઈ રહ્યા છે.